પરિસ્થિતિ તમે એમ જ કહો વિમલભાઈ, તમે જ કહો કે શું પરિસ્થિતિ આ સમાજની છે, ઠાકોરકોડી સમાજની? મારા વિસ્તારમાં લગભગ વધારે પૂરતો અમારો કોળી અને ઠાકોર સમાજ છે. એ ખેતી આરે સંકળાયેલો છે, માછીમારી આરે સંકળાયેલો છે અને મજૂરી સાથે સંકળાયેલો છે, નાનો નાનો વેપાર કરે છે. ત્યારે વધારે પૂરતા હું એક સોમનાથના ધારાસભ્ય તરીકે અને ચોરવાડ નગરપાલિકાના કોઓપરેટર તરીકે ત્યાં અમે બેઠા હોય છે. વધારે પૂરતો અમારો સમાજ અમારી પાસે આવતો હોય છે ત્યારે શિક્ષણ તરફ વળેલો છે, પણ શિક્ષણ માટે આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે કે તેમના બાળકને ભણાવવા માટે તેમને લોનની જરૂર પડતી હોય છે. જ્યારે ભાજપના લોકો વાત કરતા હોય છે કે વિકાસની વાત કરતા હોય છે અને બધાને એક સમાન રાખવાની વાત કરતા હોય છે, તો એક સમાન ક્યારે વાત રાખી શકાય કે તમામને નિગમોમાં એક સરખી જે વસ્તીના આધાર ઉપર એમને બજેટમાં ગ્રાન્ટ ફાળવવામાં આવે ત્યારે એક સમાન રાખવામાં આવે છે? આ તો સંપૂર્ણ જાહેરમાં ભેદભાવ કરવામાં આવે છે. અને આનો કારણ એ છે કે કોળી અને ઠાકોર સમાજનો દીકરો કે દીકરી એ શિક્ષણ ન મેળવવી જોઈએ, એ ન ભણવું જોઈએ અને આગળ ન વધવું જોઈએ, એના માટે થઈને ભાજપનો પ્રયત્ન હોવો જોઈએ. જો જોયું ને પરમ દિવસે તો આપણે જોયું કે કેટલા એક જ શિક્ષક છે, એક જ શિક્ષક છે સરકારી શાળાઓમાં, ક્યાંક ઓરડાઓની ઘટ છે. એટલે આ પરિસ્થિતિ વચ્ચે બાળકોને જો સારું શિક્ષણ આપવું હોય તો માતા પિતા શું કરે છે, પ્રાઇવેટ સ્કૂલમાં જાય છે અને પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવવા માટે એટલા રૂપિયા નથી હોતા, જે રીતે વિમલભાઈએ પણ વાત કરી, પછી લોન લેવી પડે છે. પરંતુ આ પરિસ્થિતિની વચ્ચે હમણાં જ વાત કરી રહ્યા હતા પ્રોફેસર સાહેબ, હમણાં જ મયંકભાઈ વાત કરી રહ્યા હતા કે જ્ઞાતિ જાતિના આધારે આ બધું અમે નથી કરી રહ્યા, અમે તો સર્વાંગી વિકાસની વાત કરી રહ્યા છે. તો અહીંયા તો સર્વાંગી વિકાસ નથી દેખાઈ રહ્યો. આદિવાસીઓની પણ વાત રાજેશભાઈ સાથે અમે કરી છે, એમાં પણ એ જ વાત છે. રાજેશભાઈ આપની પાસે પણ આવું છું, પણ પ્રોફેસર સાહેબ આ સર્વાંગી વિકાસ આ રીતે છે? નહીં, સર્વાંગી વિકાસની તમે વાત કરો છો પણ હકીકત કઈ જુદી જ છે. હકીકતમાં એમ કે ઠાકોર સમાજ છે, કોળી સમાજ છે, તમે નિગમ બનાવો છો. શા માટે નિગમ બનાવો છો? એ જાતે એક જ્ઞાતિના વિકાસ માટે. પણ જો પૈસા જ ન હો, પૈસા ફાળવતા જ ન હો બજેટમાં, તો કેવી રીતે વિકાસ થવાનો? આ સ્વાભાવિક છે આ બધી વસ્તુઓ. એટલે જ્યારે પણ નિગમ બનાવવામાં આવ્યું ત્યારે એક વિચાર કરવામાં આવેલો કે એ સમાજનો વિકાસ થાય, પણ એની જરૂરિયાત તો તમે પૂરી કરતા નથી પૈસાની. અને 1 કરોડ રૂપિયા જો તમે ખરેખર આ રીતે કરતા હો તેનો કોઈ અર્થ નથી. મજાક સમાન લોકો ગણી રહ્યા છે કે તો મજાક છે, વ્યક્તિથી 1 રૂપિયો આપો એ તો મજાક સમાન છે. રાજેશભાઈ આદિવાસીઓમાં પણ આજ રીતે છે? કઈ રીતે, કઈ કઈ યોજનાઓ આદિવાસીઓ માટે લાગુ કરવામાં આવી છે અને કેટલો લાભ ત્યાં એમને મળી રહ્યો છે, જે રીતે ઠાકોર કોળી સમાજ માટે જે નિગમ બનાવવામાં આવ્યું છે? મેડમ, એકચ્યુઅલી આદિવાસીઓના ઉત્થાન માટે કોંગ્રેસ જ્યારે શંકરસિંહ વાઘેલા સાહેબની સરકાર હતી ત્યારે ગુજરાત પેટર્ન યોજના નામ પર દર વર્ષે 14,000 કરોડ નું બજેટ ફાળવવા માટેની જે ગુજરાત પેટર્ન યોજના અમલમાં લાવી હતી, 2000 થી એની અમલવારી શરૂ થઈ હતી. પરંતુ મેડમ, ભારતીય જનતા પાર્ટીની આ સરકારે એ બજેટને પણ પોતાના પાર્ટીના પ્રચાર પ્રસાર માટે આ જે બજેટ છે એનું એલોકેશન કર્યું, જે આદિવાસીઓને થોડા ઘણા ઉત્થાન માટે જે કઈ યોજનાઓ આવતી હતી એ યોજનાઓનું બજેટ પણ એમની જ એનજીઓ, એમના જ મંત્રીઓ, એમના જ એમએલએ કે એમના જે કઈ આગેવાનો હોય એમના રિલેટિવ્સના એનજીઓના મારફતે એ બજેટ પણ ચાઉ કરવામાં આવ્યું છે. ટ્રાઇબલ વિસ્તારમાં મેડમ 6,000 શાળાઓને મર્જ કરી દીધી, એટલે આદિવાસીઓને ફરીથી આપણે અભણ રાખવાની આ જે નીતિ છે એને અભણ રાખીને એમને ફક્ત ગુલામી અને મજૂરી કામ કરવા માટેનું આ ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે. મેડમ, તમારો એક પાછળનો ક્વેશ્ચન હતો એને પણ જરા કન્ક્લુડ કરવા માંગુ છું કે આદિવાસીઓને હાલમાં ગુજરાતની જે ભારતીય જનતા પાર્ટી સરકાર છે તે વનવાસી વન બંધુ અને હાલમાં ઈસમ અથવા શબ્દો આપીને આદિવાસીઓની જે ઓળખ છે એને ભૂસવાનું પ્રયત્ન અને કવતરું ઘડી રહી છે. અમે એવું કહીએ છીએ કે તમે અમને આદિવાસી તરીકે સંબોધો જેથી કરીને અમને ગર્વ અનુભવાય છે. પ્લસ મેડમ, સરદાર સાહેબ ની વાત આવી હતી કે સરદાર પટેલ સાહેબ એ કોંગ્રેસના જ પીઢ નેતા હતા, એમણે 572 રજવાડાઓને ભેગા કરીને ભારત ગણરાજ્યની સ્થાપના કરી હતી અને સરદાર સાહેબ દરેક વ્યક્તિના દિલમાં વસે છે. મેડમ, એમને સ્ટેચ્યુ બનાવીને આપણે એમની ગાથા ગાઈશું એ જરૂરી નથી. સરદાર સાહેબની જે એ છે રિસ્પેક્ટ છે બહુ ઊંચી છે. એટલે કોંગ્રેસ સરકારે બી સરદાર સરોવર ડેમ બનાવીને સરદાર સાહેબને બહુ મોટું નામ અને શ્રદ્ધાંજલિ આપી છે અને એ ડેમનો ઉપયોગ કૃષિ ક્રાંતિ માટે એ પાણીનો ઉપયોગ કરવાનો હતો, લોકોને પાણી પીવા માટેનું એ સિસ્ટમ હતી. પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે એ પાણીનો 70-80% ભાગ પણ ઔદ્યોગિકોને જે એકમો છે એને આપીને આદિવાસીઓના વિસ્તારમાં જે કૃષિ છે એને પણ બરબાદ કરી નાખી છે. આદિવાસી વિસ્તારમાં આજે મેડમ પીવાના પાણીની તંગી છે. અમે તમે જોશો હવે બસ 8 દિવસ પછી
સરકારને ખબર ન હતી કે આ બધી સમસ્યાઓ છે સિંચાઈ માટે પાણીની, કારણ કે ઉનાળો, હા ઉનાળો અત્યારે આકરો થવા જઈ રહ્યો છે, 3-4 દિવસથી જે ગરમી પડી રહી છે. મેડમ આમાં વસ્તુ એવી છે કે જો ટ્રાઇબલ વિસ્તારમાં જે જંગલો છે, વરસાદ જંગલો ખેંચીને લાવે છે, બરાબર છે, વરસાદ પડશે તો નદીઓમાં પાણી આવશે, તો ડેમોમાં પાણી ભરાશે, ને તો એ ડેમોનું પાણી જે રિઝર્વેયર એરિયાસ છે એમાં એ લોકોએ હમણાં ગમે તે રીતે એ લોકો નહેર વાટે કે પછી ગમે તે રીતે લોકો પ્રોવાઈડ કરશે. પણ મેડમ જંગલોનો જે આ લોકો વિનાશ કરી રહ્યા છે, જંગલો ઝાડવાઓને કાપીને આ લોકો જે રીતે વિનાશ કરી રહ્યા છે, નિકંદન કાઢી રહ્યા છે વૃક્ષોનું, આવનારા સમયમાં ખરેખર મેડમ પાણી માટે યુદ્ધ થશે, એ મારા શબ્દો છે, લખી રાખજો. કારણ કે જે રીતે પાણીની તંગી હાલમાં વર્તાઈ રહી છે, ₹30.16 કરોડની રકમ લેવાની બાકી.